हाँ तो विद्यार्थी मित्रों, हवे आपणे आंकड़ाशास्त्र विषय में चेप्टर नंबर बे में आगळ वधीशुं। तो अत्यार सुधी आपणे जे अभ्यास कर्यो विद्यार्थी मित्रों, ते आकृतिना प्रकार में एक मापी आकृति अभ्यास कर्यो। हवे आपणे जोईशुं द्विमापी आकृति। तो द्विमापी आकृति कोने कहेवाय? तो आपणे शब्द उपरथी कही शकीए जे माहितीनो विस्तार मोटो होय, એટલે કે તેની લંબાઈ અને પહોળાઈ એમ બે માપની જરૂર હોય ત્યારે તે દ્વિમાપી આકૃતિ તેને કહેવામાં આવે છે। એટલે કે જ્યારે પણ કોઈ પણ પ્રકારની ચિત્ર દોરવાનું હોય અને એ ચિત્ર દોરવા માટે બે માપની જરૂર હોય, દાખલા તરીકે લંબાઈ અને પહોળાઈ એમ બે માપની જરૂર હોય ત્યારે તેને દ્વિમાપી આકૃતિ કહેવામાં આવે છે। દ્વિમાપી આકૃતિ કઈ કઈ હોઈ શકે વિદ્યાર્થી મિત્રો? તો આપણે જાણીએ જ છીએ, ગણિત વિષયનો અભ્યાસ કરી ચૂક્યા, જેમ કે ચોરસની જરૂર હોય તો ચોરસ માટે પણ બે માપની જરૂર પડે, એટલે કે લંબાઈ પહોળાઈ, પરંતુ એની લંબાઈ અને પહોળાઈ સમાન જ હોય, બાકી કહેવાય તો બે જ માપ। લંબચોરસ એની પણ બે માપની જરૂર પડે, વર્તુળ વર્તુળને પણ બે માપની જરૂર પડે, અને વૃતાંશ। તો આ બધા તમે મુદ્દા ધોરણ 10માં ભણી ચૂક્યા, એટલે આકૃતિનો અભ્યાસ કર્યો જ છે। તો આ બધી આકૃતિ દ્વિમાપી આકૃતિ કહેવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે દ્વિમાપી આકૃતિમાં વર્તુળ આકૃતિનો અભ્યાસ કરીશું। તો વર્તુળ આકૃતિ કોને કહેવાય? તેની વ્યાખ્યા, જ્યારે આંકડાકીય માહિતી ખૂબ જ મોટી હોય, સમજો, જ્યારે તમારી પાસે આંકડાકીય માહિતી ખૂબ જ મોટી હોય અને બે કે તેથી વધુ બાબતો માટે વસ્તુઓ, સ્થળ કે સમય અંગેની માહિતી રજૂ કરવા માટે વર્તુળ આકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે। ક્યારે વિદ્યાર્થી મિત્રો? જ્યારે તમારી પાસે આંકડાકીય માહિતી ખૂબ જ મોટી હોય અને બે કે તેથી વધુ બાબતો માટે વસ્તુઓ, સ્થળ કે સમય અંગેની માહિતી તમારે રજૂ કરવાની હોય ત્યારે વર્તુળ આકૃતિનો ઉપયોગ થાય છે। હવે વર્તુળ આકૃતિ કઈ રીતે આપણે દર્શાવવાની હોય, કેમ એની આંકડાકીય માહિતી મોટી હોય, તો આપણને ખબર પડે કે આમાં વર્તુળ આકૃતિ જ દોરવાની છે વિદ્યાર્થી મિત્રો। તો વિદ્યાર્થી મિત્રો, વર્તુળ આકૃતિમાં પણ તમને કહેલું જ છે કે તમારે વર્તુળ આકૃતિ દોરવાની છે। તો વિદ્યાર્થી મિત્રો, એ સમજવા માટે આપણે સ્વાધ્યાય 2.3માં દાખલા નંબર 7નો અભ્યાસ કરીશું। તો વિદ્યાર્થી મિત્રો, 2.3માં એક્સરસાઇઝ જે 7 છે એની આ રકમ છે, એટલે પહેલાં જે બે કોષ્ટક છે તેની રકમ છે। ઉપર સૂચના આપેલી છે કે ઉપર નીચેની માહિતીના આધારે વર્તુળ આકૃતિ દોરો, તો આ બે ખાના આપેલા જ હશે। અહીં તમે જોઈ શકો છો, આ રીતે માહિતી આપેલી હશે અને વર્તુળ આકૃતિ દોરવાની હશે। તો બસ વિદ્યાર્થી મિત્રો, આ રીતે માહિતી તમને આપેલી હોય અને તમારે વર્તુળ આકૃતિ દોરવાની હોય તો આ રીતે ચાર ખાના પહેલાં બનાવી દે, એટલે પહેલાં ગણતરી કરવી પડે વિદ્યાર્થી મિત્રો। પહેલી માહિતી આપી છે વર્ષ, પછી માહિતી છે કારના ઉત્પાદનની, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બે ખાના તમારે ઉમેરવાના હોય, એક વર્ગમૂળ અને ત્રિજ્યા। ખાસ યાદ રાખજો, વર્ગમૂળ અને ત્રિજ્યા, ત્રિજ્યા બરાબર લખવાનું, ત્રિજ્યા કઈ રીતે શોધવાનું, તો જે વર્ગમૂળ મળ્યું એના ભાગ્યા અચળાંક, ફરીથી ત્રિજ્યા કઈ રીતે શોધાય, વર્ગમૂળ ભાગ્યા અચળાંક। હવે અહીંયા લખીશું 2012માં કારનું ઉત્પાદન 2,25,600, 2013માં 1,02,400 અને 2014માં 1,60,000। વિદ્યાર્થી મિત્રો, અહીંયા વર્તુળ આકૃતિમાં તમારે એટલું જ યાદ રાખવાનું છે, અહીંયા જે તમને બીજું ખાનું આપેલું છે એનું વર્ગમૂળ નીકળતું જ હશે, આ યાદ રાખજો, એટલે તરત ખબર પડી જશે કે આ વર્તુળ આકૃતિ છે। તો 25,600નું તમારે વર્ગમૂળ કેલ્ક્યુલેટરની તમે કેલ્ક્યુલેટરમાં જોશો તો આ રીતે વર્ગમૂળનું ચિહ્ન હશે, એ 25,600 લખીને વર્ગમૂળનું નિશાન દબાવશો એટલે વર્ગમૂળ કેટલું મળી જશે, 1,160। એ જ રીતે 1,02,400નું વર્ગમૂળનું નિશાન દબાવશો એટલે 320 અને 1,60,000નું મળશે 400। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રિજ્યા, હવે આ ખાસ સમજો, એકદમ સરળ મુદ્દો છે, ત્રિજ્યા શોધવા માટે વર્ગમૂળ પહેલાંનું કેટલું મળ્યું 1,60, બીજાનું 320 અને 400, એટલે દરેકમાં તમારે વર્ગમૂળના આધારે ભાગ્યા અચળાંક કરવાનો। અચળાંક એટલે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ અચળાંક તમે લઈ શકો, કોઈ પણ, તો અચળાંક એવો લેવાનો કે તમને જે ત્રિજ્યાનું માપ મળે એ બને ત્યાં સુધી પૂર્ણાંક મળે, પોઈન્ટમાં પણ મળી શકે, પરંતુ બને ત્યાં સુધી એવી રકમ શોધવાની કે જે તમને પૂર્ણાંક આપી શકે, જરૂરી નથી પૂર્ણાંક જ મળે, પરંતુ સરળતા ખાતર
તો અહીંયા અચળાંક કયો લેવો? તો આ ત્રણમાંથી જે તમે નાનો હોય એ લઈ શકો, અથવા તો આના સિવાય કોઈ પણ તમને જે સરળ પડે એ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, સેન્ટીમીટરનું માપ મેક્સિમમ 5 સેન્ટીમીટરથી કોઈ બીનું વધવું જોઈએ નહીં, એવું જ માપ આવવું જોઈએ. તો અહીંયા સરળતા ખાતર જુઓ, મેં 80 લીધા અચળાંક, 80 લીધા તો 160/80 કેટલા? 2 સેમી. 320/80 કેટલા? 4 સેમી. 400/80 કેટલા? 5. તો આ સરળ તમને થઈ ગયું. તો આ રીતે અચળાંક તમે કોઈ પણ લઈ શકો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ગણિતમાં ભણેલા છો તો 2 સેન્ટીમીટરનું વર્તુળ દોરવાનું હોય તો પરિઘનો ઉપયોગ કરીને, સ્કેલનો ઉપયોગ કરીને તમારે 2 સેન્ટીમીટર માપ લઈને વર્તુળ દોરી દેવાનું. એટલે 4 સેન્ટીમીટર અને 5 સેન્ટીમીટર. ત્યારબાદ આ રીતે આકૃતિ દોરવાની. તો પહેલું વર્ષ છે 2012, તો આ એનું આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો. તો 2012, 2013નું વર્તુળ ને 2014નું. તો 2012માં કેટલી ત્રિજ્યા મળી? 2 સેન્ટીમીટર. તો પરિકરનો ઉપયોગ કરીને આ રીતે 2 સેન્ટીમીટરનું વર્તુળ દોરવું, પરિકરનો ઉપયોગ કરીને 4 સેન્ટીમીટરનું, અને પરિકરનો ઉપયોગ કરીને 5 સેન્ટીમીટરનું. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ વર્તુળ આકૃતિ. આ રીતે તમે બીજા ઘણા બધા દાખલા છે વર્તુળ આકૃતિના જેનો તમે અભ્યાસ કરી શકો છો. ધન્યવાદ.